નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S9 ન્યૂઝ. હું છું અઝર કુરેશી અને આપની સમક્ષ લઈને આવ્યો છું સ્પીડ 9. દેશ વિદેશ, ફિલ્મી જગત, રમત ગમત, બિઝનેસ અને તે સિવાય કેટલાક ક્ષેત્રો સાથે સંકળાયેલી ખાસ ખબરો. તો આવો નજર કરીએ સ્પીડ 9 પર. પાર્ટીને ટેકો આપવા અંગે હવે દિલ્હી કોંગ્રેસમાં મતભેદો સર્જાયા. પક્ષના મહામંત્રી જનાર્દન ત્રિવેદી કહે છે કે કદાચ ટેકાનો નિર્ણય યોગ્ય ન હતો. દિલ્હીમાં સરકાર રચવા આમ આદમી પાર્ટીને કોંગ્રેસના ટેકા અંગે કોંગ્રેસમાં પ્રવર્તા મતભેદો ખુલ્લા પડી ગયા હતા, પરંતુ સંકેતો મળ્યા છે કે કોંગ્રેસ તાત્કાલિક રીતે ટેકો પાછો ખેંચી લેવા ઝડપથી દોડી જવાની નથી. દિલ્હીમાં બીજા સૌથી મોટા પક્ષ તરીકે ઉભરી આવેલી આમ આદમી પાર્ટીના મુખ્યમંત્રી પદના ઉમેદવાર અરવિંદ કેજરીવાલે પોતાની ટીમની પસંદગી કરી. અરવિંદ કેજરીવાલે પોતાના પ્રધાનમંડળમાં સમાવવા માટે મનીષ સિસોદિયા તથા અન્ય 5ની પસંદગી કરી, જ્યારે યુવા ચહેરાઓ તથા જાયન્ટ કિલરોને પ્રાધાન્ય અપાશે. કેજરીવાલના સંભવિત પ્રધારોને લઈને આમ આદમી પાર્ટીમાં બળવાનો સૂર. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય વિનોદ બિન્ની પ્રધાનમંડળથી નારાજ. પોલીસ સુરક્ષા અને એમ્બેસેડર કાર બાદ આમ આદમી પાર્ટીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે સરકારી બંગલો લેવાનો પણ ઇનકાર કર્યો. ઉત્તર પ્રદેશની પોલીસનું સુરક્ષા કવચ સ્વીકારવા કેજરીવાલે ઇનકાર કર્યો અને દિલ્હીમાં કેજરીવાલે પોતાના ફ્લેટમાં તથા તેમના મંત્રીઓ સરકારી ફ્લેટોમાં રહેવાનું પસંદ કરે એવી સંભાવના. એક સમયના ભ્રષ્ટાચાર વિરોધી ચળવળના સાથી એવા આમ આદમી પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલની શપથવિધિમાં પણ અન્ના હજારે હાજર નહીં રહે. સુરત સહિત સમગ્ર ભારત અને વિશ્વમાં ક્રિસમસની ઉજવણી કરાઈ. ઈસુ ખ્રિસ્તના જન્મ વખતે દેવતાઓએ ક્રિસમસ ટ્રી લઈ શુભેચ્છાઓ પાઠવી હતી, જેથી સુરતમાં પણ રાત્રે 12ના ટકોરે ઈસુ ખ્રિસ્તના જન્મને વધાવાયો. ઇશરત જહા એન્કાઉન્ટર કેસ. સીબીઆઈના પૂરક આરોપનામામાં અમિત શાહનું નામ નથી. ગુપ્તચર વિભાગના અધિકારીઓ સામે કાનૂની પગલાં ભરવા કાનૂની અભિપ્રાય માંગતી સીબીઆઈ. સીબીઆઈની પૂરક ચાર્જશીટમાં આઈબીના અધિકારી રાજેન્દ્ર કુમાર સહિત 4 અધિકારીઓના સમાવેશ થાય તેવી શક્યતાઓ. મોદી 4 PM સૂત્ર સાથે ભારતીય જનતા પાર્ટીની લોકસભા ચૂંટણી માટેનો પ્રચાર શરૂ કરાશે. દેશભરના 10 કરોડ જેટલા ઘરોમાં ભાજપના કાર્યકરો આ સૂત્ર સાથે પહોંચશે. ભાજપની દિલ્હીમાં મળેલી ભાજપ શાસિત રાજ્યોમાં મુખ્યમંત્રીઓ અને ચૂંટણી કન્વેનરોની મીટિંગમાં જણાવ્યું કે હાલમાં દેશનું વાતાવરણ 1975ની કટોકટી જેવું જ છે, એવો સંદેશો પણ લોકો સુધી પહોંચાડાશે. ભાજપે પોતાના વડાપ્રધાન પદના ઉમેદવાર નરેન્દ્ર મોદીને આગળ કરી 2014ની લોકસભા ચૂંટણી માટેના પ્રચારમાં મક્કમ રીતે આગળ વધવા નિર્ણય કર્યો. એક વોટ એક નોટના સૂત્ર સાથે ભારતીય જનતા પાર્ટી લોકો પાસેથી ફાળો ઉઘરાવશે. પક્ષ માટે લોકો પાસે નાણાકીય ફાળો પણ માંગવામાં આવશે. આગામી લોકસભાની ચૂંટણી માટેનું ભાજપનું નવું સૂત્ર હશે 1 વોટ 1 નોટ. આ સૂત્ર સાથે ભાજપ લોકો પાસે જઈ મત માંગવાની સાથે તેમની પાસે નાણાકીય ફાળો પણ માંગશે. ભારતમાં અમેરિકી રાજદ્વારીઓને અપાતી કાનૂની કાર્યવાહીમાંથી મુક્તિને ભારતે મર્યાદિત કરી. ભારતમાં અમેરિકી રાજદ્વારીઓના કુટુંબીજનોને આવી મુક્તિ મળશે નહીં. જાતીય સતામણીનો ભોગ બનેલી હદભાગી ઇન્ટર્ન સુપ્રીમ કોર્ટના ભૂતપૂર્વ જજ ગાંગુલી સામે પોલીસ ફરિયાદ કરે તેવી શક્યતાઓ. શિવસેનાએ નરેન્દ્ર મોદીને કહ્યું મહારાષ્ટ્રની ચિંતા ન કરશો, જ્યારે ઉદ્ધવ ઠાકરેએ કહ્યું મુંબઈમાં ગુજરાતીઓ કમાઈને નાણાં સૌરાષ્ટ્ર અને કચ્છને સુરત ખાતે જ મોકલે છે. નૌકાદળનું જહાજ માછીમારોના ટ્રેલર સાથે અથડાયું. નેવીના સત્તાધીશોએ કહ્યું માછીમારોનું ટ્રેલર નેવીના INS તલવાર સાથે મહારાષ્ટ્રમાં રત્નાગીરી જિલ્લામાં અથડાયા બાદ ડૂબી ગયું, જ્યારે ટ્રેલરમાં રહેલા 27માંથી 4ને ઈજાઓ થઈ. બ્રિટનમાં ભારે બરફ વર્ષા વચ્ચે નાતાલની ઉજવણી કરાઈ. બ્રિટનમાં ઠેર ઠેર બરફના કારણે નાતાલની ઉજવણીમાં લોકોએ ભારે હાલાકી ભોગવી. ઠંડીથી થૂટવાતું ઉત્તર ભારત અને ધુમ્મસથી જનજીવનને અસર થઈ. દિલ્હીમાં ડઝનબંધ ફ્લાઇટ મોડી પડી, જ્યારે કાશ્મીરમાં બરફ વર્ષા ચાલુ. બરફ વર્ષા અને વરસાદે ઉત્તર ભારતના પ્રદેશોને અસર કરતા ઉત્તર ભારત તીવ્ર ઠંડીમાં ધ્રુજી ઉઠ્યું, જ્યારે ધુમ્મસના કારણે જનજીવન ખોરવાયું.
ગુજરાતમાં પણ ઠંડીનું મોજું યથાવત. મોડી રાત્રે અને વહેલી સવારે લઘુત્તમ તાપમાન 67 નીચે ઉતરી જતા લોકો થીજી રહ્યા છે. સ્ટેટ સિવિલ સર્વિસના અધિકારીઓને આઈએએસમાં ભરતી માટે પરીક્ષા આપવી પડશે. રાજ્ય સરકારની નાગરિક સેવાઓના અધિકારીઓએ હવે ત્રણેય ઓલ ઇન્ડિયા સર્વિસ આઈએએસ આઈપીએસ અને આઈએફએએસની પરીક્ષાઓ આપવી પડશે. બોમ્બની ધમકી બાદ પાકિસ્તાન પૂર્વ લશ્કરી વડા જનરલ પરવેઝ મુશરફ સામે દેશદ્રોહના કેસની અદાલતી કાર્યવાહી મુલતવી રાખવામાં આવી. અંકુશ હરોળ પર યુદ્ધ વિરામ જાળવી રાખવા માટે ભારત અને પાકિસ્તાનના જીડીએમઓએસ સંમત થયા. વાઘા સરહદ પર 14 વર્ષમાં પ્રથમવાર બંને દેશોના ડીજીએમઓ વચ્ચે મંત્રણા થઈ. ચોક બજારમાં રિક્ષા ચાલક પાસેથી માસિક હપ્તો ખંખેરતા ટ્રાફિક પોલીસ કોન્સ્ટેબલ સહિત બે એસીબીના છટકાવા આબાદ ઝડપાયા. સુરતના રિંગરોડ ખાતે આવેલ ત્રણ ડિઝાઇનર કંપનીઓને ત્યાં સર્વિસ ટેક્સ વિભાગે હાથ ધરેલ સર્વેની કામગીરી દરમિયાન રૂપિયા 12 કરોડની કરચોરી બહાર આવી. તો દર્શક મિત્રો, આ હતી અમારી ખાસ રજૂઆત સ્પીડ 9. નવી ખબરો સાથે ફરી મળીશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.